सिलवासा की अब्दुल कलाम सरकारी कॉलेज में काफी हर्षोल्लास के साथ मनाया गया। इस अवसर पर कॉलेज के छात्रों के लिए ई लाइब्रेरी का उद्घाटन किया गया। साथ ही ओपीईसी विभाग के अलावा कॉलेज में डॉक्टर कलाम मेमोरियल बुक कॉर्नर का भी मौजूदा महानुभवों के हाथों विधिवत शुभारम्भ किया गया है। इसी के साथ इस खास मौके पर कॉलेज के छात्रों द्वारा वृक्षारोपण कार्यक्रम भी आयोजित किया गया था, जिसके तहत कॉलेज के प्रांगण में विभिन्न प्रकार के पौधे लगाए गए। लिहाजा विभिन्न विभागों का शुभारंभ कर एवं कार्यक्रमों का आयोजन करते हुए सभी मायनों में डॉक्टर अब्दुल कलाम का जन्मदिन मनाया गया। लाइब्रेरी में अमे त्रण नवी फेसिलिटी अहींना स्टूडेंट्स माटे चालू करी छे। एक जेना नामे आ कॉलेज छे डॉक्टर एपीजे अब्दुल कलाम, एमनी बधी बुकनुं संकलन अमे एमनी गैलरी बनाई छे एमां करेलुं छे। तो एमना द्वारा लखेली बुक हिंदीमां, इंग्लिशमां अने गुजरातीमां आ गैलरीमां अवेलेबल छे, जे विद्यार्थी वाँची सके छे। एना साथे अमे कम्प्यूटराइज ओपे एटले के जेने केटलॉग कहेवाय छे એનું પણ ઉદઘાટન કર્યું છે। તો વિદ્યાર્થીઓને બુક શોધવા માટે પર્ટિક્યુલર રેકમાં જવાની બહુ જરૂર નથી, બુક શોધવા માટે વધારે ટ્રાય કરવાની જરૂર નથી, એ કમ્પ્યુટરમાં કીવર્ડ નાખીને બુક સર્ચ કરી શકે। એમને એમને એ ખબર પડશે કે બુકનું નંબર શું છે, એ નંબર દ્વારા એ બુક ક્યાંથી મેળવી શકશે। પ્લસ એમને એ પણ ખબર પડશે કે કોઈ બુક લાઇબ્રેરીમાં અવેલેબલ છે અથવા એ ઇશ્યુ છે, કેમ કે પહેલાં એવું થતું હતું કે સ્ટુડન્ટને બુક ઇશ્યુ હોય એમને ખબર ના હોય, પણ આ સોફ્ટવેર દ્વારા એમને એ ખબર પડશે કે બુક ઇશ્યુ છે કે લાઇબ્રેરીમાં છે, લાઇબ્રેરીમાં હોય તો એમને મળી જશે। એના સિવાય અમે એક ઈ લાઇબ્રેરીનું પણ ઉદઘાટન કરેલું છે। ઈ લાઇબ્રેરી માટે 10 કમ્પ્યુટર મૂકેલા છે અને સ્ટુડન્ટ એક્સેસ કરી શકે। એના સાથે ઈ લાઇબ્રેરી જે છે, અમે લાઇબ્રેરીની વેબસાઇટ બનાવેલી છે એના સાથે અટેચ છે। લાઇબ્રેરીની જે વેબસાઇટ છે ઇન્ડિયામાં કે વર્લ્ડમાં ગમે ત્યાંથી ઓપન કરી શકાય છે, અને એમાં લગભગ 5000 જેવા ઓપન એક્સેસ જર્નલ અમે એડ કરેલા છે। તો એમાં અલગ અલગ વિષયના ડેટા એમને મળી શકશે, બુક્સ છે, ઈ બુક્સ છે, પીએચડીની થીસીસ છે, એનટીપીએલના વિડીયો છે, લોકલ ઇન્ટરનેશનલ અને નેશનલ અલગ અલગ ભાષાઓમાં ન્યૂઝપેપર પણ છે, એ પણ એ ત્યાંથી એક્સેસ કરી શકશે। એના સાથે એમને કોઈ ક્વેરી હોય લાઇબ્રેરીથી તો એ પણ એ ઓનલાઈન જ તે ફોર્મ ભરીને લાઇબ્રેરીને ડાયરેક્ટ પૂછી શકે છે કોઈ એમને ક્વેરી હોય તો। આ બધી ફેસિલિટી અહીંયાના વિદ્યાર્થીઓ માટે આજે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના બર્થડે નિમિત્તે અમે ચાલુ કરેલું છે। ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ની બર્થડે હતી અને અમારી કોલેજનું નામ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબ ઉપર પ્રતિદિન રાખેલું હતું, તો એના નિમિત્તે અત્યારે અમે કલામ સાહેબની બર્થડેને જરા જુદી રીતે ઉજવવાનો પ્રયત્ન કરીએ છીએ। કલામ સાહેબના પુસ્તકો અને કલામ સાહેબના પુસ્તકોની જે ગેલેરી અમે લાઇબ્રેરીમાં ડેવલપ કરીએ છીએ, બીજી બાજુ અમે લાઇબ્રેરીમાં ઓપે કે જેથી અમારી કોલેજની અંદર 10,000થી વધારે પુસ્તકો છે એનો ડિસ્પ્લે વિદ્યાર્થી કમ્પ્યુટર સ્ક્રીન ઉપર જ જોઈ શકે કે કેટલી અવેલેબલ છે, ક્યાં છે, એનું સ્ટેટસ એને મળી રહે। ત્રીજી વસ્તુ અમે ઈ લાઇબ્રેરીનો આરંભ કરીએ છીએ આ કલામ સાહેબના બર્થડે નિમિત્તે, અને ચોથો પ્રોગ્રામ એનએસએસ દ્વારા અમે વૃક્ષારોપણનો કરેલો છે। પ્રોગ્રામના નિમિત્તે દાદરાનગર હવેલીના એસપી મિશ્રા સર ઉપસ્થિત રહ્યા હતા। જેકોબ કરીને કંપની જે છેલ્લા 2 વર્ષથી વિદ્યાર્થીઓને એમની ફીસ અને એક્ઝામિનેશન ફીસ આપે છે એમના ગેસ્ટને બોલાવવામાં આવેલા હતા, તો બેની હાજરીની અંદર આ પ્રોગ્રામ થયો હતો। એસપી સાહેબે આ ઇનોગ્રેશન 4-4 વસ્તુના ઇનોગ્રેશનની સાથે વૃક્ષારોપણ સાથે વિદ્યાર્થી ને સરસ મજાની સ્પીચ કે જેને એને મોટિવેશન કઈ રીતે વિદ્યાર્થી આગળ જઈ શકે, કલામ સાહેબની એક પ્રેરણારૂપ પ્રવચન એમને આપ્યું હતું। દમણ કે ધુને